નમસ્તે બાળકો, આપણે ધોરણ સિનિયર કેજીમાં આજે ગુજરાતી વિષય ભણીશું. એમાં ગુજરાતી વિષયમાં આજે આપણે રસોઈવાળા કક્કામાં શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા શીખીશું. તો પહેલા શું લખવાનું? ઉપર મળમાં લખો સી, પોઈન્ટ કરો ડબલ્યુ, પછી શું લખવાનું? પુદડી બનાવવાની. ચલો પહેલા ખાનામાં પુદડી બનાવો. બની ગઈ, સરસ. ચલો મારી સાથે સૂચના લખો. શ, પછી બ અડધો કરો અને દ જોડો. આ બંને એક જ ખાનામાં લખાવું જોઈએ. શબ્દ એક ખાનું છોડી દેવાનું. પ, પાછો બીજો સસલાનો સ કરો બાજુના ખાનામાં, એના માથે મીંડું, બાજુના ખાનામાં દડાનો દ. પ સ દ એક ખાનું છોડી દેવાનું. ક, રમકડાનો ર, દીર્ઘઈ કરી એક ખાનું છોડી દેવાનું. ખને કાનો ખા, લને દીર્ઘઈ લી ખાલી. ચલો નીચે આવો, અહીંયા આપણે ખાનું છોડવાનું નથી. શણી નીચે લખો. જ, પાછો ઘ અડધો કરો, યતિ બાબાનો ય જોડી એને કાનો, એટલે આ બંને એક જ ખાનામાં લખવાનું. એક ખાનું છોડી દેવાનું. પતંગનો પ દીર્ઘ, રમકડાનો ર કાનો માત્રા, પૂર્ણવિરામ ઉ રો. ચલો હવે આપણે સૂચના વાંચી જઈએ. શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે આપણે શબ્દ પસંદ કરવા માટે કૌંસમાં શબ્દો લખીશું. તો જની નીચે આમ કૌંસ બનાવો. બની ગયો, સરસ. ચલો લખો. નને રસોઈની, શણાઈનો શ કાનો, અળ ની શા ળ, અલ્પવિરામ કરો બાજુના ખાનામાં લખો. રને રસવૈરી, ક્ષત્રિયનો ક્ષ કાનો, અલ્પવિરામ રી શા. ખાનું છોડી લખો. તને રસવૈતી, લ ક, અલ્પવિરામ કરો ખાનું છોડી લખો. સને રસ્વઈ સી, તને કાનો તા ર, કૌંસ પૂરો કરી દો. શબ્દો વાંચી જઈએ આપણે. નિશાળ રિક્ષા, તિલક સીતા ર. હવે નીચે આવો. ચલો અહીંયા પહેલા ખાનામાં એકડો કરો અને પહેલા ખાનામાં તમારે જો બે ખાનાની ખાલી જગ્યા બનાવવાની. હવે લખો. દ, ક્ષત્રિયનો શ, રસ્વઈ અણ, એક ખાનું છોડી દો. દને રસ્વઈ ધી, સને કાનો શા, મને કાનો મા, માથે મીંડું, દિશામાં એક ખાનું છોડી દેવાનું તમારે. અહીંયા લખો. જને ખાનું જા, ય, પૂર્ણવિરામ કરો. ચલો હવે આપણે વાંચીએ. શું કીધું? કે શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. શેનું ચિત્ર છે આ? શેનું છે? રિક્ષાનું. અહીંયા જુઓ, રિક્ષા ક્યાં લખ્યું છે? આ લખ્યું બીજા નંબરમાં. તમે તમારી નોટમાં નીચે લીટી કરી એમાંથી જોઈ અને એ જ આપણે અહીંયા લખવાનું. રને રસોઈ શા, જો રિક્ષા દક્ષિણ દિશામાં જાય, ખાલી જગ્યા પૂરે
ખાનું છોડી દેવાનું લખો બગડે બે બાજુમાં લખો કોને રસોઈ કી ર અણ હવે ત્રણ ખાનાની ખાલી જગ્યા બનાવો પછી લખો બ ગણેકાનું ઘા ડ પૂર્ણવિરામ કરો જુઓ સાનું ચિત્ર છે સિતારનું સેનું સિતારનું હવે જો અહીંયા આપણે જોવાનું આ સિતાર લખેલું છે ના આ તો શું લખ્યું છે નિશા ડ રિક્ષા અહીંયા આવી ગઈ આ શું છે દિલ ક જો સિતા ર તો એની નીચે લીટી કરવાની અને ત્યાંથી જોઈને જ આપણે નોટમાં જવાબ લખીશું લખો સને રસવાઈ સી તા ર જો વાંચીએ કિરણ સિતાર વગાડ ચલો પાછા નીચે આવો એક ખાનું છોડીને લખો ત ગળે ત્રણ ચલો એની બાજુના ખાનામાં લખો અને કાનો આ અને ત્રણ ખાનાની ખાલી જગ્યા બનાવો ચલો લખો સ ર સ પૂર્ણ વિરામ કરો ચલો સાનું ચિત્ર દોરેલું છે સરસ સાનું નિશાળનું અહીંયા લખ્યું છે જો નિશા અડા તો આપણે નિશાળની નીચે લીટી દોરીશું ત્યાંથી જોઈને આપણે અહીંયા જવાબ પૂરતા શીખીશું લખો નને અસ્વય ની શા અડા વાંચવું જોઈએ આ નિશાળ સરસ એક ખાનું છોડી નીચે આવો ચોગડે ચાર લખો સ રને રસવરી તને સાનો તા ત્રણ ખાનાની ખાલી જગ્યા બનાવો લખો ક ર પૂર્ણવિરામ કરો ચલો હવે આપણે આ ચિત્ર સાનું છે આપણે તિલક કરે ને એનું શું કહેવાય તિલક હવે અહીંયા છે જો આ નિશાળ આવી ગયું રિક્ષા આવી ગયું અહીંયા જો તિલ ક એટલે ઉપર લીટી કરીને જ આપણે લખતા શીખવાનું એટલે પરીક્ષામાં પણ આપણને આવડે ચલો લખો તને રસવઈ તી લ ક ચલો વાંચો સરિતા તિલક ક ર તમારે આવી રીતના નોટમાં સારા અક્ષરથી લખવાનું નમસ્તે બાળકો આપણે ધોરણ સિનિયર કેજીમાં વિષય ગુજરાતી ભણીશું એમાં આપણે રસવઈ વાળામાં ચિત્ર જોઈને શબ્દો બનાવતા શીખીશું તો પહેલા શું લખીશું ઉપર સી ડબલ્યુ ચલો પહેલા ઉપર લખો સી પોઈન્ટ કરો ડબલ્યુ પાછો પોઈન્ટ કરો હવે શું બનાવવાનું ફૂદડી ચલો બનાવો ફૂદડી ફૂદડી થઈ ગઈ સરસ ચલો મારી સાથે સૂચના લખો છને રસવઈ છી ત્ર એખાનું છોડી દેવાનું ચને કાનો જો અને ઉપર માત્રા કરો જો ઈ એક ખાનું છોડી દેવાનું શ બળધો દડાનો દજોડો એક જ ખાનામાં બંને ભેગું લખવાનું છે કાનો માત્ર શું વંચાય શબ્દો એક ખાનું છોડી દેવાનું બ નને કાનો ના વને કાનો અને માત્ર બ ના વો નીચે આવો નીચે ખાનું છોડવાનું નથી અ મને એક માત્ર ને અને એક ખાનું છોડી દેવાનું લ ખને કાનો અને માત્ર પૂર્ણ વિરામ કરો ચલો સૂચના વાંચીએ ચિત્ર જોઈ શબ્દો બનાવો અને લખો ચલો નીચે આવો એક ખાનું છોડીને લખો મને રસવઈ ની બાજુમાં ખાનું છોડવાનું નથી જને રસવઈ જી
બાજુમાં ખાનું છોડવાનું નથી અને ખાનું રા એના બાજુમાં રાખો ફટાકડાનું હ એના બાજુમાં રાખો કબૂતરનું ક ચલો સાનું ચિત્ર છે જીરાફનું તો અહીંયા આપણે જીરા શોધીશું જો આ જી છે ના આ જી છે વાંચો જી રા ફ તેના ઉપર આપણે આ બોક્સ બનાવી દેવાનું હવે જો આપણે જે બોક્સ માં પૂર્યું છે ને એ જ આપણે બાજુમાં લખીશું એક અને બે ખાના છોડી લખો જી રા ફ આપણે ધ્યાનમાં રાખવાનું કે આ ચિત્ર સાનું છે અહીંયાથી આપણે શોધી લીધું હવે આ જે બોક્સ માં પૂર્યું એ જ આપણે અહીંયા લખ્યું એવી રાહ જોવાની નહીં કે ટીચર ત્યારે અહીંયા લખણ પછી લખું આપણને ખબર પડી જો તો અહીંયાથી બોક્સ માં પૂરેલું એ આપણે અહીંયા જવાબમાં લખવાનું છે ચલો નીચે આવો એક ખાનું હવે છોડીશું મેની નીચે એક ખાનું છોડી લખો કને રસવાય કી સજલાનો સ મને રસવાય મી પાછો સજલાનો સ લખો તલવારનો તો આ સેનું ચિત્ર છે દ્રાક્ષનું સૂકી દ્રાક્ષને આપણે શું કહીએ કિસમિસ તો આપણે અહીંયા શોધવાનું જો કી છે કી સ મી સ એટલે અહીંયા ચાર ખાનાનું બોક્સ બનશે ચલો બનાવો સ સુધી લઈ જવાનું અને એને બોક્સમાં પૂરી દેવાનું હવે ટીચરે શું કહ્યું હતું કે જે બોક્સમાં પૂરી હોય એ જ આપણે અહીંયા લખીશું જને રસોઈ જીને નીચે એક ખાનું છોડી લખો કી સ મી સ એની નીચે લીટી દોરી દો ચલો પાછા નીચે આવો એક ખાનું છોડી લખો છને રસોઈ જી પછી રસોઈ એટલે નાનો ઈ કરવાનો મને કાનો મા રમકડાનો ર તલવાનો તો આવી જે ઊંચી બિલ્ડિંગ હોય એને શું કહેવાય ઈમારત હવે અહીંયા આપણે ઈમારત શોધીશું તો આ શું છે ચી અહીંયા શું છે ઈ મને કાનો મા ર ત આખું આ છો ઈ મા ર ત તો એને શું કરીશું આપણે બોક્સમાં પૂરીશું ચલો પૂરી દો બોક્સમાં સરસ પૂરી ગયું હવે શું કરવાનું જે બોક્સ માં પૂરેલું છે એ જ આપણે અહીંયા એક ખાનું છોડી અને લખો ઈ મને કાનો મા ર ત એની નીચે લીટી દોરી દો ચલો પાછા નીચે અહીંયા આવો ચલ ચલ ચી નીચે એક ખાનું છોડી અને લખો ટને રસવાય ટી ફને રસવાય ફી નગારાનું ન સસલાનું સ લખોટીનો લ જો આ ચિત્ર સાનું છે ટિફિનનું તો અહીંયા ટિફિન શોધવાનું આ છે ટને રસવાય ટી ફને રસવાય ફી અને ન ટી ફી ન તો ત્રણ ખાનાનું બોક્સ બનશે એને પૂરી દો હવે અહીંયા જે બોક્સમાં પૂર્યું છે ને આપણે એ જાણી નીચે એક ખાનું છોડી અહીંયા લખવાનું ટી ફી ન એની નીચે લીટી દોરો ચલો પાછા એક ખાનું છોડી નીચે આવો ગ સ રને રસવાય રી તને કાનો તા અને પછી લખો મ હવે તમને એમ થશે કે આ સારું ચિત્ર છે તો નદીનું શેનું છે નદીનું નદીને શું કહેવાય સરિતા તો આ શું છે ગ આ શું છે સ રી તા તો આપણે આને બોક્સમાં પૂરી દેવાનું બોક્સમાં પૂરેલું જે શબ્દ એ જ આપણે અહીંયા એક ખાનું આની નીચે છોડી અને લખીશું સ રી તા એની નીચે લીટી દોરો તમારે વિડીયો જોઈ અને એમાંથી આવા સારા અક્ષરથી નોટમાં
લખવાનું